પ્રાથમિક શાળા ચાંદેલિયા પરિવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે। મારું નામ સરલા રેશમા રમેશભાઈ ધોરણ 8 માં અભ્યાસ કરું છું। વિભાગ 3 સોફ્ટવેર એન્ડ એપ્સ કૃતિનું નામ 3D હોલોગ્રામ પ્રોજેક્ટર 21મી સદી ગતિશીલ અને ટેકનોલોજી સદી તરીકે ઓળખ ધરાવે છે। આજે શિક્ષણ ક્ષેત્રે પણ ટેકનોલોજીનો ભરપૂર ઉપયોગ થયો છે। શિક્ષણ જ નહીં પરંતુ અન્ય ક્ષેત્રોમાં પણ સોફ્ટવેર અને એપ્સના ઉપયોગથી માનવીનું કામ સરળ થયું છે। શિક્ષણને આનંદિત તેમજ ટેકનોલોજી ઉપયોગ કરી રસપ્રદ બનાવવાનો એક આ પ્રયાસ છે। હોલોગ્રાફીનો ઇતિહાસ હોલોગ્રાફી તકનીકની શોધ લેઝરની શોધ એ પહેલા ડેનિસ ગેબર દ્વારા ઈસવીસન 1947માં હોલોગ્રાફીની શોધ કરી હતી। ડેનિસ ગેબર એ હોલોગ્રાફી અને હોલોગ્રાફિક્સ તકનીકના પિતા તરીકે જાણીતા છે। ઈસવીસન 1971માં ડેનિસ ગેબરને નોબેલ પ્રાઇઝ મળ્યું હતું। કૃતિને તૈયાર કરવા માટેના હેતુ સરળ હોલોગ્રામની રચના કરવી, 2D વિડીયોને 3D વિડીયોમાં ફેરવી વધુ વાસ્તવિક ચિત્ર મેળવવું। સિદ્ધાંત પ્રકાશના પરાવર્તનના નિયમ પર કામ કરે છે। શ્રી ચાંદ્રેલિયા પ્રાથમિક શાળા પરિવાર વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું। મારું નામ ગુદરલા મેહુલ રમેશભાઈ ધોરણ 8 માં અભ્યાસ કરું છું। અમારી કૃતિ તૈયાર કરવા માટેના સાધનો ફાઇબર ગ્લાસ, પારદર્શક પ્લાસ્ટિક, મોબાઈલ, ટીવી, લેપટોપ, સ્ક્રીન તેમજ બ્લેક રૂમ વગેરે। અમારી કૃતિ બનાવવાની રીત કાચના અથવા પ્લાસ્ટિકના 4 ચોરસ ટુકડા લઈ સ્ક્રીન સાથે 60°નો ખૂણો બનાવો। તે રીતે કાપી યોગ્ય માપનો પિરામિડ બનાવો। આ પિરામિડને અન્ય સ્ક્રીન પર ઊંધો ઉભો રહે તે રીતે ગોઠવો। કાર્ય પદ્ધતિ આકૃતિમાં દર્શાવ્યા મુજબ કાચનો પિરામિડ બનાવો, તેને સ્ક્રીન પર ઊંધો ગોઠવો। સ્ક્રીન પરના પ્રતિબિંબ પિરામિડને ચારે બાજુ પર ઝીલાય છે। જોનાર વ્યક્તિની ચારે સ્ક્રીન પર એક સમાન ચિત્ર રચાય છે। જોનાર વ્યક્તિની સામસામેની પારદર્શક સ્ક્રીન પર એક સમાન ચિત્ર જુએ છે, જેના કિરણો પરાવર્તન પામી જોનારની આંખમાં પ્રવેશે છે। એથી ચિત્ર વધુ જીવંત અને વાસ્તવિક લાગે છે। આમ 3D ઇમેજ તૈયાર થાય છે। વધુ વ્યક્તિને જોઈ શકે। વર્ગખંડમાં તકનીકના ઉપયોગથી વિજ્ઞાનની વિવિધ શાખાઓ જીવ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન અને રાસાયણિક વિજ્ઞાનનો અભ્યાસક્રમ ડિજિટલ સ્વરૂપે બનાવે છે। આ શિક્ષણ કાર્ય વધુ અસરકારક અને રસપ્રદ બનાવે છે। આ ટેકનોલોજી શિક્ષણ સિવાય વ્યવસ્થા, સ્વાસ્થ્ય અને કલા ક્ષેત્રમાં પણ અસરકારક ભૂમિકા ભજવી શકે છે। 3D ગોગલ્સ ઉપયોગ વગર 3D ચિત્રો જોઈ શકાય એમ જ અનુભવી શકાય। જય જય ગરવી ગુજરાત।